आ जगत मां जाल धरी मारे आहेरो तारो झेंगा अंधारा कलयुग ना हुई तेरा ये मां तारा बालक बेघाना था तो अंजवाला आशीर्वाद ना आड़ी राखी दे कोयानी संकट हरे ने अधम उदाहरण पण विघान दुख विदारणी बाटी कुल पीठबा तो नमो आदि अनादि तू ही सो भवानी तू ही जोग माया तू ही बागबानी ये तू ही धरणी आकाश भी वो पसारे तू ही मोह माया विशे सूल धारे न जागे न सोवे न हाले न डोले उपति न सती करंती की डोले भुजालम विशालम गुजालम भवानी कृपालम त्रिकालम करालम दीवानी उदानम अपानम असेही न सेही न माता न ताता न भ्राता सनेही विदेहा न देहा न रूपा न रेखे न माया न काया न साया विशेही उदासीन आसी निवासीन मंडी स्वरूपा विरूपा न रूपा सुसंडी कमंखान संखांग संखा कहानी हरिकार शब्दम निराकार बानी न वोटा न प्रोटा न मुग्धा न बाली करो धा विरोधा निरोधा कृपा दे अभंगान गंगा त्रिभंगान जाने अनंगा न गंगा सुरंगा पिसानी शिखर पे फुहारो असो रूप तोरो अजोनी सुपावे कटे फंद मोरो प्रौढ़ सिंधु परे झुकती पश्चिमे मध्यमा एशिया नी गटारी गने हिंद देवी तणी कमर पर चमकती दृढ़ कसी तीक्ष्ण जाने कटारी पहाड़ उन्नत मुखे कीर्ति उचारता गरजती जलनिधि ज्ञान चरणी एवी भारती भौमनी वंदु तनिया वड़ी तने धन्य हो धन गुजरात धरणी एवा परम पूज्य परम वंदनीय प्रभात ना परमा जेमना दर्शन थी जाए तो मारुं तमारुं किस्मत ना द्वार खुली जाए एवा दादुराम बापूना चरण में वंदन करी मारा पूर्वाश्रम ना खास मित्र अने पछी तो हवे साधुराम एटले तो बावलिया एने वंदन करी पण मारा पूर्वाश्रम थी मित्र छे जेनु जीवन उजळू छे जेने पोतानी वधारे नहीं पण हूँ कहीश नजीक छे एटला माटे के लाखों रुपया एनी नौकरी होय बधुं होय परिवार होय बधुं छोड़ीने अलख जगावा माटे निकळी गयेलो सनातन धर्मने भगवा धारण करी एवा मानसरोवरदास बापूना चरणमां वंदन करी एमना जन्मदिन अने दीक्षा दिन दिवसे एमने अभिनंदन अने वंदन करी पधारेला बधा ज संतोना चरणमां वंदन करी अने आप बधाय क्या क्या थी बधा संतो साधुड़ाओ आव्या छे अने खास करीने योगी कृष्ण स्वामी अमारा व्रजवाणी धाम थी आव्या छे बधाय मने बावलिया बैठा पण नाम बधाय मगजमां नथी रहता पण बधा ज संतोने कोटी कोटी वंदन करी पधारेला बधा ज वडीलो मुरबीओ माताओ बहेनो नौतम स्वामी एक सनातन धर्मनी क्रांति जगाड़ी से बावलियाए ए बधा एनसी स्वामी थी लईने एमणे जे हाजरी आपी अने संजय भाई एक गर्वीलो आपणो गर्व गुजराती अने वंदनीय भूदेव एवा संजयभाई रावले खूब मौज करावी जोरदार ताळियेथी એ ભલે એને નીકળી ગયા છે પણ આપણે વધાવવા જોઈએ અમારા બધા જ મિત્રો અહીં પધારેલા ખાસ કચ્છની ધરતીમાંથી અમારે મામા અને એમનું આખું ગ્રુપ અહીંયા આવ્યું છે એટલે આપ બધાય હું ગોપાલ મામાને કહેતો હતો કે તમે અહીંયા તો કે અમારા ગુરુ છે એટલે એ બહુ મોટી વાત છે એટલે આપ બધાયને ફરી ફરી અને અભિનંદન અને વંદન
બધાય બહેનોને આપણે બધાય કલાકારો અમે તમને આનંદ કરવા માટે આવ્યા છીએ. અને એવા બાવલિયાનો જન્મદિવસ હોય, દીક્ષા દિવસ હોય, તો ઇન્દ્ર મહારાજને એમ થયું કે બધાય ફૂલડે વધાવવા જાય ને અમારાથી ન ફુગાય ન હાલે, એટલે અમૃતની ધારા એને મામા વરહાવી છે. હા હા, એટલે આ હા, અને એ છાટણા અમૃતના છાટણા જ હોય, એમ છાટણા કરી અને વહી ગયા એ સારું છે. આમ આપણને લાગે ખરું થોડું કે ભાઈ અત્યારે ઉનાળામાં મેં હાથે, પણ હવે એ તો આપણે જ પ્રકૃતિને બગાડી છે, એટલે પ્રકૃતિને જેટલી બગાડશું એટલી પ્રકૃતિ એનો એક એક રૂપિયાનો હિસાબ લેશે, એ વાત હકીકત છે. હમણાં વાત થઈ ને કે કેન્સરો થાય, એટલે મને ત્યારે યાદ આવતું તો હું શરૂઆતમાં જ કહી દઉં, વ્યસનથી થાય છે એ વાત એ સાચી હશે અને સાચી હશે આ બધું કેન્સર. પણ એના કરતાંય શાકભાજીથી લઈને અનાજમાં જે ઝેર અટાણે ભેળવવામાં આવે છે, ઉરિયાથી લઈને આપણે ગાયું માતાજી તરફ અહીંયા એટલી 150 જેટલી ગાયું છે, એટલે મોટામાં મોટું કામ કોઈ અસ્તિત્વને બચાવવાનું હોય તો આ બાવલીઓ કરી રહ્યો છે, એને જોરદાર તાળીથી વધાવવા જોઈએ. આમ ગૌ આધારિત અને દેશી પદ્ધતિથી ખેતી કરવા તરફ નહીં વળી, એટલે આજથી 20 વર્ષ પછી આપણે બધાય કેન્સરમાં આવીશું. જ્યાં લખવું હોય ત્યાં ગેરંટી તમને સિક્કો માર દઉં, 50% જ ભૂગી ગયા છે, થાય જ છે હવે 50 પછી 60 પછી. મોટું કારણ વ્યસનનું છે, હું નથી કહેતો વ્યસન સારું નહીં, પણ હું અહીંથી ચેલેન્જ આપું છું, કોઈ ડૉક્ટર કે કોઈ કોઈને કંઈ કરવું હોય તો એક ચેલેન્જ મારો કે તમાકુથી કેન્સર થાય છે. બધા એ થાય જ, સારું નથી હો પાછું, અવળી નોંધ કોઈ ન લઈ લેતા, પણ એનાથી કેન્સર થાય એના કરતાં વધારે આ દવાવાળું યુરિયાવાળું ખાવાથી થાય છે. એમાં ગેરંટી સાથે હું 100% વધારે સુખ વધારે એમાં થાય છે. કોઈને ક્યાંય નિદાન કરવું હોય તો છૂટશે. એટલે આ વાત એટલું કારણ કે અહીંયા એટલી ગાયું હોય, અહીંયા આપણે તમે અહીંયા આવ્યા છો, તમારે થપાય એટલો ગોળ રૂપે આપજો, જે સારો પડકારો આપો એ તમારું ડોનેશન. શાંતિથી આ પલળી ગયા હોવા છતાં તમે પૂર્ણ રીતે 3 કલાક સાંભળી જાઓ, એ પણ આ બાવલિયાના આશ્રમમાં તમારું ડોનેશન જ છે. આ બહુ મોટી વાત છે. ડોનેશન એટલે ઘણી પ્રકારથી, મને હમણાં કોકે કીધેલું સમાજ સેવા કરવી ક્યાંથી શરૂઆત કરું, મેં કીધું પહેલાં જેના લીધા હોય એના દઈ દે, એ એક સમાજ સેવા છે મામા, કાળું મામા. એટલે આ બધાય અહીં પધાર્યા એનું ફરી ફરી અને અમારા વતી, પૂજી ગુરુદેવ વતી, પૂજી માનસરોવર દાસ વતી અને આયોજક કમિટી વતી ખૂબ ખૂબ અહીંથી સ્વાગત કરી. અને મારે જે આપના આગળ વાતો કરવી છે, કારણ હું કોઈ મનોરંજનનો કલાકાર નથી, તમને કહી દઉં, આનંદ આવે ક્યાંક વાતો આવશે તો કહીશ, પણ થોડું જો તમે સહન કરશો તો જે વસ્તુની જરૂર છે એ લઈને અમે નીકળ્યા છીએ આવા સંતોના આશીર્વાદથી. અત્યારે જેમ હમણાં આ મામા ડાયરો બધા આવ્યા છે, આ જાડેજા સાહેબ પ્રજાપતિ સાહેબના બધા, એમણે જે કીધું ને કે આવડી ગરબી વિધર્મી મુક્ત ગરબી કરે છે, એને પાછો 1 રૂપિયો લીધા વગર કરે છે, એનો અર્થ એવો થયો કે એમને ધંધો નથી કરવો, એને સનાતન ધર્મને બચાવવા માટે કંઈ કરવું છે. એ ટીમને અભિનંદન આપું છું. હા, એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આપણે ઘણી ઘણી વસ્તુ એવી છે કે જેની વસ્તુ જે વસ્તુની આપણે ધ્યાન રાખવી પડશે, જે વસ્તુ મારે તમારે સાચવવી પડશે. લઈ લ્યો બાપા, ધીરે એક દિન લઈ લ્યો. હા સારું, ખમા ખમા, દુનિયા આવી છે, જેટલી ઘડી કામ હોય એટલી ઘડી આપણને રાખે, પછી હું રહી દઈએ. આ જ્યાં નજર કરો ત્યાંથી બાપુ જીવતરમાં બધું મળે, એટલે સમય મળ્યો હોય તે કરી લેવું. આનો આ વરસાદ અટાણે આવે એટલે મજા ન આવે, આ વધામણા તરીકે આવ્યો એનો વાંધો નહીં, આપણે એમ કંઈ સારું, પણ મજા ન આવે વરસાદ, કારણ કે વરસાદ બાપ છે. બાપુ વરસાદ વગર